ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે જોઈશું ઢોસા કેવી રીતે બનાવવા। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં એક વાસણમાં 1 વાટકી જેટલી અડદની દાળ લઈ લઈશું। 3 વાટકી જેટલા ચોખા લઈ લઈશું। જે વાટકીમાં આપણે અડદની દાળ લીધી હતી એ જ વાટકીના માપથી આપણે ચોખા લેવાના છે। ચોખા અને દાળને આપણે મિક્સ કરી લઈશું। હવે આની અંદર પાણી એડ કરી લઈશું। દાળ અને ચોખા ડૂબે ત્યાં સુધી પાણી એડ કરીશું। આમાં કોઈ માપ નથી હોતું, તમારે દાળ અને ચોખા જેટલા પ્રમાણમાં હોય એટલું પાણી એડ કરી શકો। હવે આને આપણે 7 થી 8 કલાક સુધી પલાળી લઈશું। મેં અહીંયા અડધી વાટકી જેટલો સોજી પલાળ્યો છે અને પૌવા અડધી વાટકી જેટલા પલાળ્યા છે। આ બે અંદર એડ કરવાથી ઢોસા એકદમ સરસ બને છે। આ બે વસ્તુ અલગથી પલાળીને રાખવાની છે। જ્યારે આપણે ઢોસાનું ખીરું ક્રશ કરીએ ત્યારે જ અંદર આ બંને વસ્તુ એડ કરવાની છે। 7 થી 8 કલાક થઈ ગયા છે। હવે પાણી નિતારી લઈશું। આ પાણીને આપણે ઢોળી નથી દેવાનું। જ્યારે આપણે ચોખા અને દાળ ક્રશ કરીશું ત્યારે આ જ પાણી અંદર એડ કરીશું। હવે આને આપણે ક્રશ કરી લઈશું। એની અંદર પાણી એડ કરી લઈશું। જે આપણે દાળ અને ચોખા પલાળ્યા હતા એ જ પાણી અંદર એડ કરીશું। પલાળેલો સોજી અને પૌવા એડ કરી લઈશું। આને આપણે ક્રશ કરી લઈશું। તો તમે જોઈ શકો છો કે ઢોસાનું ખીરું તૈયાર થઈ ગયું છે। હવે આની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરી લઈશું। 1 જેટલું લીંબુ નીચોઈ દઈશું। લીંબુ નીચોવાથી આપણા ઢોસા જાળીદાર અને ખૂબ જ સરસ બને છે। ઘણા લોકો એવું કહે છે કે ઢોસા સારા નથી બનતા, તો આ રીતે કરશો તો ઢોસા ખૂબ જ સરસ બનશે। આને સારી રીતે મિક્સ કરી લઈશું। એક કડાઈમાં મેં 3 ચમચા જેટલું તેલ લઈ લીધેલું છે। હવે એની અંદર રાઈ, જીરું, હિંગ, લીમડો, મરચાં અને ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું। ડુંગળી ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું। ટામેટાં એડ કરી લઈશું। તમે ટામેટાને સ્કીપ પણ કરી શકો। હવે આની અંદર અડધું લીંબુ નીચોઈ દઈશું। હવે હળદર, મરચું, ધાણા જીરું, મેં અહીંયા ગરમ મસાલો એડ કર્યો છે। જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો। સ્વાદ અનુસાર ખાંડ એડ કરીશું। સ્વાદ અનુસાર મીઠું। હવે આને મિક્સ કરી લઈશું। આને આપણે 2 થી 3 મિનિટ સુધી ચડવા દઈશું। તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે। હવે આની અંદર પીસેલા બટાકા એડ કરી લઈશું। બટાકાને સારી રીતે મિક્સ કરી લઈશું। ઢોસા સાથે ખવાતું બટાકાનું આ શાક તૈયાર થઈ ગયું છે। ટોપરાની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં એક મિક્સર જારમાં મેં ટોપરાના નાના નાના ટુકડા કરીને લઈ લીધેલા છે। 2 થી 3 જેટલા મરચાંના ટુકડા લઈ લીધેલા છે। અડધું લીંબુ નીચોઈ દઈશું। 1 ચમચી જેટલા ટામેટાના ટુકડા, 1 ચમચી જેટલા આદુના ટુકડા લઈ લઈશું। હવે દહીં એડ કરી લઈશું। જો તમારે વધારે ચટણી બનાવવાની હોય તો તમે વધારે દહીં એડ કરી શકો। તમે આમાં સિંગ દાણા પણ એડ કરી શકો। સ્વાદ અનુસાર ખાંડ અને મીઠું એડ કરી લઈશું।
દાણા એડ કરી લઈશું. થોડું પાણી એડ કરી લઈશું. હવે આને ક્રશ કરી લઈશું. તો આપણી ટોપરાની ચટણી રેડી છે. ઢોસાનું ખીરું રેડી થઈ ગયું છે. મેં અહીંયા ઢોસાની તવી ગરમ થવા મૂકી દીધેલી છે. એની અંદર આપણે પાણી છાંટી લઈશું અને પછી કપડાથી લૂછી લઈશું. ખીરાને ચમચાની મદદથી આવી રીતે ફેલાવી લેવાનું છે અને રાઉન્ડ શેપ આપી દઈશું. ફરતે આને તેલ લગાવી લઈશું. હવે આને ચડવા દઈશું. ઉપરથી આ રીતે ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી જ એની અંદર આપણે જે બટાકાનું શાક રેડી કરીને રાખ્યું છે એ અંદર મૂકી દઈશું. હવે આને આ રીતે કવર કરી લઈશું. હવે આને ગરમ ગરમ સર્વ કરી લઈશું. ઢોસા ખૂબ જ ટેસ્ટી બન્યા છે. તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. સાંભારની રેસીપી તમે જોઈ ન હોય તો મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે. અને ફ્રેન્ડ્સ, હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. થેન્ક યુ ફોર વોચિંગ.